અરે કેજરીવાલ ભાઈ, તમે અહીંયા બેઠા બેઠા નકરું ડબલું વગાડવા આયા છો કે પ્રોગ્રામ કરવા આયા છો? મને કાંઈ ખબર પડતી નથી. એકાદું ભજન ઉપાડો હવે. મોદી કાકા વગાડો તમારા તબલા. અરે ભોપા કાકા, હું તો બેસીને સાવ થાકી ગયો. કેજરીવાલ ભાઈ કાંઈ ગાતા નથી. કેજરીવાલ ભાઈ ગાવની એકાદું તો હું મારા તબલા ચાલુ કરું. અરે ભોપા કાકા, મોદી કાકા, તમે આટલી ફરમાઈશ કરો છો, લ્યો એકાદું ગઈ નાખું. ઉપર મોદી કાકા ને નીચે મોદી કાકા, નો કદી ઉતરે મોદી કાકા સીટની હેઠે. પેટ્રોલના ભાવ કર્યા 110, ડીઝલના ભાવ કર્યા 120, તેલના ભાવ કર્યા 160. મોદી કાકાની જય જયકાર. અરે સરસ કેજરીવાલ ભાઈ, તમને તો બહુ સરસ ગાતા આવડે છે, પણ મારું તો એકાદું ગાવ. તમે તો મોદી કાકાના બહુ વખાણ કર્યા. અરે ભોપા કાકા, આવા ભજન ન હોય, મારું ગાતાય નહીં કેજરીવાલ ભાઈ. હવે એકે મારે નથી ગવરાવું. ભોપા કાકાનું ગાવ તો એકાદું. હા મોદી કાકા, લ્યો ભોપા કાકાનું ગઈ નાખું. વાતો કરશે, વાયડા કરી બતાવશે આપણા ભોપા કાકા.